સહિત રાજ્યની સરકારી શાળાના શિક્ષકો ધરણા પર ઉતરવાના છે. ગાંધીનગર ખાતે ધરણા કરી મુખ્યમંત્રીને આવેદન પત્ર આપશે. તમામ વિદ્યા સહાયકની સળંગ નોકરી ગણવા બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે. 11 તારીખે દરેક જિલ્લામાં સાંસદ અને ધારાસભ્યોને આવેદન પત્ર આપશે. 11 થી 16 તારીખે શિક્ષકો કાળી પટ્ટી બાંધી બાળકોને અભ્યાસ કરાવીને વિરોધ નોંધાવશે. વધુ વિગત આપતા સંવાદદાતા શનિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શનિ, રાજકોટ સહિત રાજ્યની સરકારી શાળાના શિક્ષકો ધરણા પર ઉતરવાના છે, ખાસ કરી કયા કયા પ્રકારની માંગ કરશે? રાજકોટ સહિત સમગ્ર રાજ્યભરના શિક્ષકો આવતી 11મી તારીખની ધરણા યોજવા જઈ રહ્યા છે. એવો કહી શકાય કે દરેક જિલ્લામાં ધરણા યોજશે. બાદમાં જેના સાંસદ અને ધારાસભ્યોને આવેદન આપશે. તેઓની માંગ છે કે તેઓ અત્યાર સુધીના જે વિદ્યા સહાયક પ્રાથમિક શાળાના શિક્ષકો છે તેને સળંગ નોકરી કરવા બાબતની જે હાજરી છે તેમને આપવામાં આવે તેવી માંગ સાથે તેઓ ધરણા ઉપર ઉતરશે. સાથે સાથે 15 અને 16 તારીખે તેઓ ગાંધીનગર ખાતે ધરણા કરશે. મોટી સંખ્યામાં જે શિક્ષકો છે ગાંધીનગર ખાતે ધરણા કરી અને મુખ્યમંત્રીને આવેદન આપશે. જો વચગાળાની વાત કરવામાં આવે તો 11 થી 15 તારીખનો જે સમયગાળો છે તેમાં જે સરકારી પ્રાથમિક સરકારી શાળાના જે શિક્ષકો છે તે કાળી પટ્ટી બાંધીને શિક્ષકો જે બાળકો છે તેમને ભણાવવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક તેઓનો વિરોધ જે શાળાના બાળકોને ભણાવતી સમયે પણ જોવા મળશે. એટલે કહી શકાય કે હવે શિક્ષકો પણ ક્યાંક ને ક્યાંક સરકાર સામે લડતના મૂળમાં હોય તેવું અત્યારથી જ લાગી રહ્યું છે. જી આભાર શનિ, આપનો સમગ્ર માહિતી વિસ્તારથી આપવામાં આવે. તો 11મી તારીખે જે રીતે શિક્ષકો હડતાળ પર ઉતરવાના છે, ધરણા કરી આવેદન પત્ર આપશે, વિદ્યા સહાયકની સળંગ નોકરી કરવાની ખાસ કરી માંગ કરવામાં આવશે, કાળી પટ્ટી બાંધી વિદ્યાર્થીઓને શિક્ષણ આપશે, સરકારી શાળાના શિક્ષકો ધરણા કરશે.